students, hope you all are doing well. See, previously આપણે તમારું ફાઇનાન્શિયલ મેનેજમેન્ટ છે એનું યુનિટ નંબર 4 કોસ્ટ ઓફ કેપિટલ એમાં આપણે ડિસ્કસ કરતા હતા અબાઉટ ધી મેઝરમેન્ટ ઓફ કોસ્ટ ઓફ કેપિટલ. એમાં આપણે સ્પેસિફિક કોસ્ટને રિલેટેડ એક વસ્તુ જે છે ડિસ્કસ કરી લીધી. Then particularly we have moved to cost of long term debt. એમાં આપણે એક પર્સપેક્ટિવ ડિસ્કસ કરેલો છે, એ છે કોસ્ટ ઓફ ઇરરિડીમેબલ ડેટ. એટલે કે એ વસ્તુ કે એવી ડેટ કે જે તમારે અલ્ટિમેટલી પાછી દેવાની નથી. એની અંદર ઇરરિડીમેબલ ડિબેન્ચર્સ આવે છે, જેમાં ડિબેન્ચર હોલ્ડરને લાઈફ ટાઈમ કંપની એટલે કે જ્યાં સુધી કંપનીનું વાઇન્ડ અપ નથી થતું ત્યાં સુધી કંપની એને ઇન્ટરેસ્ટ આપે છે. બટ મૂળગા પૈસા જો પ્રોફિટ વધે તો જ પાછા આપવાના છે, અધરવાઇઝ દેવાના નથી. ફાઇન. આના આગળ એક તમને કન્સેપ્ટ આપેલો છે, એ છે કોસ્ટ ઓફ રિડીમેબલ ડેટ. ઇરરિડીમેબલ ડેટ જે છે એના માટેની કોસ્ટ ફાઇન્ડ આઉટ કરવી હંમેશા ઇઝી ટાસ્ક રહે છે કંપની માટે, કારણ કે ત્યાં તમારે કોઈ પણ પ્રકારની રિડમ્શન વેલ્યુ જે છે એ પિક્ચરમાં આવતી નથી. એટલે કે રિડમ્શન વેલ્યુ ઇટ મીન્સ કે રીપેમેન્ટ ઓફ પ્રિન્સિપલ અમાઉન્ટ. જેટલા મૂળગા પૈસા તમે લીધા હતા એ પૈસા પાછા દેવાની વાત છે, બરાબર. એની રિલેટેડ તમને અહીંયા ઇન્ફોર્મેશન આપેલી છે. સો કોસ્ટ ઓફ રિડીમેબલ ડેટ વિશે થોડુંક ડિસ્કસ કરીએ, શું કહેવા માંગે છે. Then we will move to particular this formula. Fine. અને તમને બે ફોર્મ્યુલા આપેલા છે, એક આ લોંગર ફોર્મ્યુલા આપેલો છે અને એના પછી જે છે તમને શોર્ટકટ આપેલો છે જેના થ્રુ તમે ફાઇન્ડ આઉટ કરી શકો છો. ફાઇન. સો લેટ અસ ટેક અ લુક ટુ ધેટ પાર્ટ. શું કહેવા માંગે છે, ધ બેઝ ફોર તમને જે છે એ કીધું છે કે while the measuring cost of redeemable debt, an additional consideration would be a repayment of principal amount. જેવી રીતે તમે ઇરરિડીમેબલની અંદર ડિસ્કસ કરતા હતા, એટલે કે આ પાર્ટની અંદર જેમાં આપણે બેઝિકલી જે છે એ સિમ્પલેસ્ટ વેમાં એવી વસ્તુ ઉપર ડિસ્કસ કરેલું હતું કે જેમાં એ લોકો આપણને ખાલી સેલ્સ વેલ્યુ આપેલી હોય બિફોર ટેક્સ કોસ્ટ ઓફ ડેટ અને આફ્ટર ટેક્સ કોસ્ટ ઓફ ડેટ, જેમાં ખાલી ઇન્ટરેસ્ટનું પેમેન્ટ ઓફકોર્સ જે તમે દર વર્ષે કરતા હશો એ, અને સેલ્સ વેલ્યુ અથવા તો સેલ્સ પ્રોસીડ અને ટેક્સ રેટ, આટલી જ વસ્તુ આપવામાં આવેલી હતી. જ્યારે કે રિડીમેબલ ડેટની અંદર તમારે એ બધી તો કોસ્ટ લેવાની જ છે, પણ સાથે સાથે રીપેમેન્ટ જે છે પ્રિન્સિપલ અમાઉન્ટની રીપેમેન્ટ વેલ્યુ એ પણ તમારે કન્સિડર કરવી પડશે, બરાબર. ઓનાની અંદર તો ખાલી આપણે ટેક્સને અને ઇન્ટરેસ્ટને ઇમ્પોર્ટન્સ આપતા હતા અને એનાથી જ ડિફાઇન થઈ જતું હતું કે કેવી રીતે આપણે એ લોકોને ઇન્ટરેસ્ટ આપવાનું છે, કેટલી કોસ્ટ લાગે છે. દેટ્સ ઇટ. અહીંયા તો તમારે ઇન્ટરેસ્ટનું બી કેલ્ક્યુલેશન કરવાનું છે અને પ્રિન્સિપલ અમાઉન્ટ કયા ટાઈમે તમે પાછી આપો છો એનું બી જે છે એ કન્સિડરેશનમાં લેવાનું છે. જોઈએ શું કહે છે. While measuring cost of redeemable debt, an additional consideration would be of repayment of principal amount. બરાબર. એના સાથે સાથે રીપેમેન્ટ પ્રિન્સિપલ અમાઉન્ટ લેવાનું છે. જોઈએ શું કહે છે. The repayment of principal amount is to be included in cash outflow. આપણે સૌથી પહેલાં જ્યારે એક્ઝામ્પલ જોયેલું હતું એક્સપ્લિસિટ કોસ્ટની અંદર ત્યારે તમને પ્રેફરન્સ શેરનું એક્ઝામ્પલ આપેલું હતું. એમાં એ લોકોએ વન ટાઈમ કેશ આઉટફ્લોની અંદર 1 લાખ રૂપિયા પણ લખેલા હતા કે જે એકદમ મેચ્યોરિટી ઓફ 10 years આપવાના રહે છે. ફાઇન. સો એક વસ્તુ પણ આપેલી હતી. Amount is to be included in cash outflow that can arise in installment, કાં તો તમારે ઇન્સ્ટોલમેન્ટમાં પે કરવાનું હોય છે, or it could be a one time repayment at the end of predetermined time. કાં તો એ અલગ અલગ ઇન્સ્ટોલમેન્ટમાં હોય, એટલે કેવું હોય તો કે 10 લાખ રૂપિયા છે તો પહેલાં લાખ આપી દો છો અને પછી જે છે તમે 3 લાખ રૂપિયા જે છે એમાં આપો છો, અથવા તો 2 લાખના 5 ઇન્સ્ટોલમેન્ટ હોય. ફાઇન. 10 લાખ રૂપિયા જો હોય તો સો અમાઉન્ટ જે છે કાં તો ઇન્સ્ટોલમેન્ટમાં પે કરવામાં આવે ઓર વન ટાઈમ રીપેમેન્ટ જે છે બરાબર એ કરવામાં આવે છે એટ ધ એન્ડ ઓફ મેચ્યોરિટી ટાઈમ પીરિયડ. ફાઇન.
સો એ પર્સપેક્ટિવ તમને આની અંદર આપેલું છે. આગળ તમને કીધું છે કે ફોલોઈંગ ઇઝ ધ equation is to be used to calculate the cost of redeemable debt when principal amount is to be returned at the time of maturity. અહીંયા જે છે તમને એક ઇક્વેશન આપેલું છે કે જેનાથી તમે કોસ્ટ ઓફ રિડીમેબલ ડેટ જે છે, અહીંયા આપણે વાત કરીએ તો ડિબેન્ચર્સ, રિડીમેબલ ડિબેન્ચર્સ જે છે એની વાત કરીએ છીએ, બરાબર. તો રિડીમેબલ ડિબેન્ચર્સ જે છે એની પ્રિન્સિપલ અમાઉન્ટ જે છે કે જે તમારે એટ ધ ટાઈમ ઓફ મેચ્યોરિટી આપવાના રહે છે એ પૈસાની વાત કરેલ છે. જોઈએ શું કહેવા માંગે છે એ લોકો કે એમાં કેવી રીતે તમે કરી શકો છો, બરાબર. તો CIO એટલે કે બેઝિકલી આ તમને ઝીરોના કન્ટેક્સમાં આવેલું છે. સો CI0, બરાબર. કેશ ઇનફ્લો જે છે, કોસ્ટ જે છે તમે કેવી રીતે કન્સિડર કરી શકો છો એને રિલેટેડ આપ્યું છે. તો સિગ્મા n t ઇઝ ઇક્વલ ટુ 1 ટાઈમ પીરિયડ, બરાબર. ફોર્મ્યુલા તમને એવી રીતે આપ્યું છે કે COIT પ્લસ COPN ડિવાઇડેડ બાય 1 પ્લસ KD ની t ઘાત અને 1 પ્લસ KD ની n ઘાત, એટલે કે આ t અને આ n, બરાબર. દરેક વસ્તુ જે છે એને કેવી રીતે લોકો ડિફાઇન કરે છે જોઈએ. CI0 net cash inflow in 0 period at the time of raising debt, બરાબર. એટલે આ શું હશે બેઝિકલી જોઈએ. આ જે છે ને બેઝિકલી અથવા તો આપણે આને આ લઈએ CI0, એ શું છે બેઝિકલી તો કે ઇનિશિયલ કેશ ઇનફ્લો, એટલે જ્યારે તમે રેઝ કરી હશે સિક્યુરિટી એના થ્રુ, બરાબર, ત્યારે જે છે તમને પૈસા લાગ્યા હશે એની વાત કરે છે. સમજો છો CI0 એટલે એને રિલેટેડ ઇન્ફોર્મેશન તમને આપેલી છે કે હાઉ કંપની એકચ્યુઅલી વર્ક્સ આઉટ, કેવી રીતે કંપની જે છે કામ કરે, બરાબર. અને કેવી રીતે કંપની ઇશ્યુ કરી રેઝિંગ ડેટ, એટલે કે ડેટ થ્રુ એ લોકો ફંડ રેઝ કરે છે. તો આ તો પહેલી વખત પૈસા આવ્યા છે ને એ વસ્તુ જે છે તમને ડિફાઇન કરેલી છે. આગળ તમને કીધું છે COIT એટલે શું કહે છે તો કે કેશ આઉટફ્લો ઇન ફોર્મ ઓફ ઇન્ટરેસ્ટ પેમેન્ટ ઇન T ટાઈમ પીરિયડ વિચ ઇઝ એડજસ્ટેડ ફોર ટેક્સ. એટલે આ જે તમને આપેલું છે અહીંયા COIT એટલે આ છે ને આખા જેટલા બી ટાઈમ પીરિયડ માટે તમે ઇન્ટરેસ્ટ પે કર્યું હશે ને એનો આઉટફ્લો છે. ટી ટાઈમ પીરિયડ માટે ઇન્ટરેસ્ટ તમે જેટલું બી પે કર્યું છે, ઓફકોર્સ ડિબેન્ચર છે તો ડિબેન્ચરમાં દર વર્ષે આપણે ઇન્ટરેસ્ટ પે કરતું જવું પડે. વિધાઉટ ઇન્ટરેસ્ટ તો કોઈ લોકો જે છે આપણી સિક્યુરિટીને લે નહીં, બરાબર. તો ઇન્ટરેસ્ટ ટાઈમ ટુ ટાઈમ તમારે પે કરતું જવું પડે, અને એના માટે તમને અહીંયા ઇન્ફોર્મેશન આપેલી છે. સો આઉટફ્લો, ઇન્ટરેસ્ટનો જે આઉટફ્લો છે ટી ટાઈમ પીરિયડ માટે એ તમને અહીંયા આપેલો છે. પછી તમને કીધું છે COPN cash outflow in form of repayment of principal amount in the year of maturity, બરાબર. કેશ આઉટફ્લો ઇન ફોર્મ ઓફ રીપેમેન્ટ ઓફ પ્રિન્સિપલ amount, એટલે આ શું છે ઉપર તમને અહીંયા જે આપેલું છે COPN એ બેઝિકલી જે છે એ તમે એટ ધ એન્ડ ઓફ મેચ્યોરિટી તમે જે પૈસા પે કરો છો એ ફાઇન, એ વસ્તુ આપેલી છે. અને બેયમાં એક વસ્તુ કોમન છે કેડી, બરાબર. તો એ તમને આપેલી છે કોસ્ટ ઓફ ડેટ, એટલે કે એક ઇન્ટરેસ્ટ રેટ હશે જેને આપણે ધ્યાનમાં લઈએ છીએ, જે આપણે ટી ટાઈમ પીરિયડ માટે કેલ્ક્યુલેટ કરશું અને એન ટાઈમ પીરિયડ માટે કેલ્ક્યુલેટ કરશું. ફાઇન. સો ટી ટાઈમ પીરિયડ માટે એટલે જેટલા ટાઈમ માટે તમે ઇન્ટરેસ્ટ આપેલું હશે, અને એન ટાઈમ પીરિયડ માટે એટલે જે મેચ્યોરિટીનો ટાઈમ પીરિયડ છે એના માટે. ફાઇન. સો એ એક પર્સપેક્ટિવ તમને અહીંયા આપેલો છે. કોસ્ટ ઓફ ડેટ એટલે કે જે ઇન્ટરેસ્ટ રેટ હશે એ, બરાબર. એટલે શું હશે તો કે જેટલા રૂપિયા જેટલા ટકા તમે વ્યાજ આપો છો ને એ ટકા. ફાઇન. ધીસ ઇઝ યોર કોસ્ટ ઓફ ડેટ. હવે અહીંયા જે છે, બરાબર, અહીંયા તમને એવું કીધું છે કે above formula is to be modified when the payment of principal amount is also to be done in installments, બરાબર. અહીંયા નીચે જે છે તમને ઇન્સ્ટોલમેન્ટ વાળું ફોર્મ્યુલા આપેલું છે, બરાબર. કેવી રીતે તો કે CI0 is equal to sigma n t is equal to 1 is equal to
COIT અને COPN બરાબર, એને ડિવાઇડેડ બાય 1 પ્લસ KDT. અને અહીંયા જે છે ને એ તમે ઇન્સ્ટોલમેન્ટની અમાઉન્ટ લખશો. અહીંયા તમે ટોટલ અમાઉન્ટ નહીં લખો છો, પ્રિન્સિપલ અમાઉન્ટ છે એની, બટ ઇન્સ્ટોલમેન્ટની અમાઉન્ટ તમે કેલ્ક્યુલેટ કરો છો. બરાબર. સો એ રીતે તમને આ ફોર્મ્યુલા મૂકવાથી ઇન્સ્ટોલમેન્ટમાં તમે જેટલા રૂપિયા પે કરો છો એનું પણ તમને ખ્યાલ આવી જશે. બરાબર. કે જો તમે, મેં તમને કીધું 10 લાખ રૂપિયા તમારે દેવાના છે તો 2 લાખના તમે 5 ઇન્સ્ટોલમેન્ટ કરો છો. બરાબર. તો એ રીતે પણ તમે પૈસા રીપે કરી શકો છો, પ્રિન્સિપલ અમાઉન્ટ રીપે કરી શકો છો રિડીમેબલ ડેટ વાળા. ફાઇન. આગળ તમને એક શોર્ટકટ ફોર્મ્યુલા આપેલું છે કે ફોલોઈંગ શોર્ટકટ ફોર્મ્યુલા કેન બી યુઝડ ટુ ડિટરમાઇન ઇફેક્ટિવ કોસ્ટ ઓફ રિડીમેબલ ડેટ. રિડીમેબલ ડેટની ઇફેક્ટિવ કોસ્ટ કેવી રીતે ફાઇન્ડ આઉટ કરશો એને રિલેટેડ ફોર્મ્યુલા તમને આપેલું છે. I ઇન્ટુ બ્રેકેટ 1 માઇનસ T પ્લસ F પ્લસ D પ્લસ PR માઇનસ PI ડિવાઇડેડ બાય N ની M. બરાબર. NM એટલે એને ડિફાઇન કેવી રીતે કરવું એ આગળ જોશું. RV પ્લસ SV ડિવાઇડેડ બાય 2. બરાબર. એટલે આ જે છે એ કેડીનું ફોર્મ્યુલા છે, કોસ્ટ ઓફ ડેટનું ફોર્મ્યુલા છે, જે અહીંયા પ્રિન્ટ મિસ્ટેકના લીધે નીચે આવી ગયું છે. હકીકતે આ કેડી ઇઝ ઇક્વલ ટુ અહીંયા આવવું જોઈએ. ધીસ ઇઝ ધી રાઇટ પ્લેસ ઓફ કેડી ઇઝ ઇક્વલ ટુ, પછી આ ફોર્મ્યુલા આવે છે. હવે ફોર્મ્યુલા જે છે એની અંદર કઈ વસ્તુનું ડિનોશન શું છે એ જોઈએ. I ઇઝ ઇક્વલ ટુ ઇન્ટરેસ્ટ પેમેન્ટ. બરાબર. જે તમને અહીંયા પહેલા આપેલું છે, સૌથી પહેલા I ઇન્ટરેસ્ટનું પેમેન્ટ. T ઇઝ ઇક્વલ ટુ ટેક્સ રેટ. બરાબર. આગળ તમને આપેલું છે F. F એટલે ફ્લોટેશન કોસ્ટ. હવે ઇમ્પોર્ટન્ટલી સમજવાની આ ફ્લોટેશન કોસ્ટ જ છે. C. દરેક જગ્યાએ કંપનીને ફ્લોટેશન કોસ્ટ લાગે છે જ્યારે તમે પબ્લિકલી ફાઇનાન્સ રેઝ કરો છો ત્યારે. ઇટ મીન્સ કે હું પબ્લિક પાસેથી ફંડ રેઝ કરું, પબ્લિક પાસેથી પૈસા લઈને ફંડ રેઝ કરું છું ત્યારે. હવે આ ડેટનો કેસ છે, એટલે કે હું ડિબેન્ચર્સ રેઝ કરું છું. તો ડિબેન્ચર રેઝ કરવા માટે મારે અમુક લીગલ ફી આપવી પડે, અંડરરાઇટિંગ થ્રુ કરાવડાવું છું તો અંડરરાઇટિંગની ફીસ આપવી પડે, કોઈ લોકોને કમિશન આપવા પડે. બરાબર. રજિસ્ટ્રેશન જે છે એની ફીસ આપવી પડે, કે ભાઈ ડેટ ઇન્સ્ટ્રુમેન્ટ છે એના માટે અલગથી પ્રોસેસ કરવી પડે. આ તમામ વસ્તુ જે છે એના ચાર્જીસને કહેવાય છે ફ્લોટેશન કોસ્ટ. બરાબર. કંપની જે છે એ એક ઇસ્યુ જે છે એ માર્કેટની અંદર લાવવા માટે અથવા તો ઇસ્યુ થ્રુ ફંડ રેઝ કરવા માટે ઘણી બધી મહેનત કરે છે. રાઈટ. એન્ડ ધેટ્સ હાઉ કંપની એકચ્યુઅલી વર્ક્સ. અને એ વસ્તુ આની અંદર તમને આપેલી છે. બરાબર. શું જોઈએ આગળ શું કહેવા માંગે છે. F stands for the flotation cost. D discount on the issue. Yes, if you have issued debt or debentures on basis of discount. બરાબર. એટલે કે એની પાર વેલ્યુ કરતાં ઊંચી વેલ્યુએ તમે લીધેલા હોય તો ડિસ્કાઉન્ટ જે છે એને પણ આપણે ધ્યાનમાં લઈશું. PR પ્રીમિયમ ઓન રિડમ્પશન. યસ, ઘણી વખત કંપની જે છે એને સારા પૈસા એવા હોય તો જ્યારે તમે રિડીમ કરો ને અમાઉન્ટ, એટલે કે એને પાછા આપો ત્યારે તમે પ્રીમિયમથી પાછા આપો છો. એટલે કે 100 રૂપિયાનો ડિબેન્ચર હોય તો તમે 105 રૂપિયા આપો છો, તો 5 રૂપીઝ ઇઝ પ્રીમિયમ. ફાઇન. સો પ્રીમિયમ ઓન રિડમ્પશન. આગળ તમને કીધું છે PI પ્રીમિયમ ઓન ઇશ્યુ. યસ, ઘણી વખત જેમ ડિસ્કાઉન્ટથી ઇશ્યુ કરતા હોય છે, બરાબર, એ જ રીતે ઘણી વખત પ્રીમિયમથી પણ ઇશ્યુ કરતા હોય. 100ના બદલે 105નો ઇશ્યુ કરે છે તો પર્ટિક્યુલરલી પ્રીમિયમથી ઇશ્યુ થશે. NM તમને આપેલું હતું નંબર ઓફ યર્સ, મેચ્યોરિટી ટાઈમ. નંબર ઓફ યર્સની અંદર તમારે 10 યર્સ હોય તો 10 યર્સ, 5 યર્સ હોય તો 5 લેવાના છે. ફાઇન. So yes, NM stands for the years, number of years. RV is equal to redemption value. કેટલા રૂપિયા જે છે એ તમારે પાછા આપવાના છે, કારણ કે આ ઇન્સ્ટોલમેન્ટનો જે છે એ કેસ હોઈ શકે. બરાબર. અને ઇન્સ્ટોલમેન્ટમાં તમે પે કરો છો તો ઓફકોર્સ તમારે એ પ્રમાણે જવાનું થાય. અને કદાચ તમે ઇન્સ્ટોલમેન્ટની અંદર પે નથી પણ કરતા, આખે અમાઉન્ટ પે કરો છો તો રિડમ્પશન વેલ્યુની અંદર એ જ અમાઉન્ટ આવશે. સિમ્પલી 10 લાખ કરો છો તો 10 લાખ આવશે, 10 એ 10 લાખ. રાઈટ. સો એ પર્સપેક્ટિવ જે છે તમને આની અંદર આપેલો
છે. એસવી ઇઝ ઇક્વલ ટુ સેલ્સ વેલ્યુ, બરાબર કેટલા રૂપિયાના ભાવે જે છે એ બેઝિકલી માર્કેટની અંદર અત્યારે તમારો ડિવેન્ચર જે છે એ ટ્રેડ થાય છે. ફાઇન. સો આરવી અને એસવી જે છે એને ડિવાઇડેડ બાય, એટલે બેઝિકલી તમારે ઉપર મૂકી અને એને ડિવાઇડેડ બાય યર્સ કરવાના છે, આ મૂકીને એને ડિવાઇડેડ બાય 2 કરવાનું છે. પછી જે અમાઉન્ટ તમને મળે છે એ બંનેને અંશ અને છેદમાં મૂકો એટલે તમને કોસ્ટ ઓફ રિડીમેબલ ડેટ જે છે એ તમને મળી જશે. ફાઇન. સો પર્ટિક્યુલર આ સેશનની અંદર આપણે કોસ્ટ ઓફ રિડીમેબલ ડેટ જે છે એ ડિસ્કસ કરેલું છે. કમિંગ સેશનની અંદર આપણે ફોકસ કરશું ઓવર ધી કોસ્ટ ઓફ પ્રેફરન્સીસ, બરાબર કેવી રીતે પ્રેફરન્સીસ જે છે એની કોસ્ટને ફાઇન્ડ આઉટ કરી શકાય અને કઈ જગ્યાએ ખરેખર પ્રેફરન્સીસ જે છે એની કોસ્ટ લાગી છે. ફાઇન. સો પર્ટિક્યુલર આ સેશન માટે અહીંયા સુધી રાખીએ. થેન્ક યુ સો મચ.